दोस्तों आपનું સ્વાગત છે આપણા ચેનલ અસવાર ભરતમાં। તો આજે હું તમને બતાવીશ કે એક એવો એપ્લિકેશન છે જ્યાં તમે ગુજરાતીની રિંગટોન ફિલ્મોના સોંગ વગેરે બધું મેળવી શકો છો। તો તમારે આ એપ્લિકેશન પ્લે સ્ટોર પર કઈ ડાઉનલોડ કરવાની છે, તો તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે। અહીંયા મેં સર્ચ કરી લીધું છે ઓલ્ડ ગુજરાતી રિંગટોન। આ જે પહેલી છે એપ્લિકેશન તે ડાઉનલોડ કરો અને મેં ડાઉનલોડ કરી લીધી, તમે પણ ડાઉનલોડ કરી શકો છો। અને હું તમને બતાડીશ કે અહીંયા કેટલું મળે છે આપણને એમાં ફીચર। તો જો અહીંયા ફિલ્મી અને અન્ય સોંગ છે, આવા બધા છે। હું તમને એક સંભળાવું। પછી અહીંયા ભક્તિના આપણે સોંગ જોવા મળે છે। પછી અહીંયા ગરબા પસંદીદા વધારે એપ્લિકેશન આ સાઈડના મળશે ને તે તમારે રેટિંગ આપવાનું છે કે 4, 5 ગમે એટલા તમે સ્ટાર આપી શકો છો। તમને જો આ એપ્લિકેશન પસંદ આવ્યું તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં।